એક તરફ આજના આધુનિક યુગમાં લોકો કમ્પ્યુટર અને આઈટી જેવા ક્ષેત્રોમાં કારકિર્દી ઘડી રહ્યા છે, ત્યાં બીજી તરફ પોરબંદર નજીકના આદિત્યાણા ગામમાં એક યુવક જરબેરાના ફૂલની સફળ ખેતી કરીને એક નવો ચીલો ચિતરી રહ્યો છે. આધુનિક ખેતીની પદ્ધતિથી તેણે સારી એવી આવક પણ ઊભી કરી છે. જોઈએ એક અહેવાલ. જરબેરાનું ફૂલ તેના દેખાવની સાથે તેના રંગ અને લાંબા સમય સુધી તાજા રહેવા માટે જાણીતું છે. તેથી તેનો મહત્તમ ઉપયોગ લગ્ન પ્રસંગો અને સત્કાર સમારંભમાં સુશોભન માટે કરાય છે અને તેથી જ તેનો પૂરતો ભાવ પણ મળી રહે છે. પોરબંદર નજીકના આદિત્યાણા ગામે દેવાભાઈ ભૂતિયા નામના ખેડૂત પોતાના ખેતરમાં અંદાજે 1 એકર જેટલા વિસ્તારમાં જરબેરાના ફૂલની ખેતી કરી રહ્યા છે. બીએસસી કેમિકલ સુધીનો અભ્યાસ કરનાર દેવાભાઈએ આધુનિક ખેતી થકી પણ કોઈ પણ જાતના કેમિકલના ઉપયોગ વિના ખેતી કરીને સારી એવી કમાણીનું સાધન ઊભું કર્યું છે. આશરે દરરોજનું 3,500-4,000 જેવું થાય છે. જનરલી એનો મિનિમમ ભાવ ઓન એવરેજ, વાર્ષિક એવરેજ પ્રમાણે ઓછામાં ઓછા 3 રૂપિયા જેવું રહે છે. ને લગનની સિઝનમાં તેનો ભાવ 7-8 રૂપિયાથી લઈને 9-10 રૂપિયા સુધી પણ જઈ શકે છે. દેવાભાઈના ગ્રીનહાઉસમાં વિવિધ 6 રંગોના જરબેરાના ફૂલનું ઉત્પાદન થાય છે. આમ તો જરબેરાના ફૂલમાં 188 રંગોના ફૂલો આવે છે, પરંતુ તેમાંથી પ્રચલિત રંગો અને જેમની બજારમાં વધુ માંગ રહેતી હોય તેવા 6 રંગોના ફૂલનું તેઓ ઉત્પાદન કરી રહ્યા છે. તેમના પ્લાન્ટમાં દરરોજના 3,500-4,000 જેટલા જરબેરાના ફૂલનું ઉત્પાદન થાય છે. સામાન્ય રીતે 1 નંગ ફૂલનો હોલસેલ ભાવ 3 રૂપિયા છે, તેમ છતાં જ્યારે સિઝન હોય ત્યારે 10 રૂપિયા સુધી ભાવ પહોંચી જાય છે. જે હોલસેલર બાદ રિટેલર અને ત્યાર પછી ગ્રાહક સુધી પહોંચતા એક ફૂલની કિંમત 20 રૂપિયા સુધી પહોંચે છે. આમ આ ફૂલ આવકની દ્રષ્ટિએ ખેડૂતોને સારી એવી કમાણી કરી આપે છે. દેવાભાઈ પોતાના ફૂલને મુંબઈ, દિલ્હી, લખનઉ, હૈદરાબાદ જેવા મેટ્રો સિટીઝમાં સપ્લાય કરે છે. રોજના 3,000-4,000 જેટલા ફૂલો પોરબંદરથી મોટા શહેરો સુધી મોકલવામાં આવે છે. ગાયના છાણનું પણ ઉપયોગ કરવામાં આવે છે ત્યાં વાવેતરની અંદર. પ્લસ દર 15 દિવસે આની અંદર ખાટી છાશનો પણ સ્પ્રે કરવામાં આવે છે. ગૌમૂત્રનો પણ ઉપયોગ કરવામાં આવે છે. જરબેરાના ફૂલના ઉત્પાદન બાદ તેના પેકિંગની કામગીરી પણ મહત્વની છે. આ પેકિંગના કામ માટે સ્થાનિક મહિલાઓ અને યુવતીઓ માટે પણ આ એક રોજગારીનું સાધન બન્યું છે, જે તેમના પરિવાર માટે એક સાઇડ ઇન્કમ સમાન છે. જે વાવી છે 6 કલરની, એમાં એને ઘણું સારું ઉત્પાદન પણ મળી રહ્યું છે અને પોરબંદર જિલ્લાની અંદર મારા ખ્યાલથી તો એક જરબેરાની ખેતી કરી અને એ ખેતી ક્ષેત્રે આગવું સ્થાન ધરાવશે. આમ દેવાભાઈ જેવા ખેડૂતો પોતે કમાણી કરવાની સાથે સાથે અન્ય લોકોને પણ રોજગારી આપી રહ્યા છે, જે અન્ય ખેડૂતો માટે પ્રેરણા સમાન છે. સાગર ઠાકર, એબીપી અસ્મિતા, પોરબંદર.